મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે। બનાસકાંઠાથી ડીસામાં ધીમે ધીમે વરસાદ ચાલુ। ડીસા પંથકમાં વાતાવરણમાં પલટો આવતા લોકો મુકાયા મુશ્કેલીમાં। હોળિકા દહનના સમયે અચાનક વરસાદ આવતા લોકોમાં જોવા મળી નારાજગી। વરસાદ સાથે નાના કરા પણ પડ્યા। હોલિકા દહન વખતે મેઘરાજા મહેરબાન। ડીસામાં મેઘરાજાએ માજા મૂકી। ઘણા વર્ષો પછી જોવા મળ્યો હોળીના દિવસે વરસાદ।